आप જોઈ રહ્યા છો કચ્છ ટીવી ન્યૂઝ। જે મારું નામ દેવાંગી મહેતા છે અને આ પપ્પી કલર્સ નામની સંસ્થા હું છેલ્લા 5 વર્ષથી ચલાવું છું। હજી તારીખ 30/10 ના અમને એક રેસ્ક્યુ માટે કોલ આવ્યો હતો। અત્યારે અમે રેસ્ક્યુ કરવા માટે ગયા તો જે ડોગ માટે ગયા હતા એ ડોગ તો અમને ન મળ્યો, પરંતુ એને શોધતા શોધતા અમારી ટીમના રેસ્ક્યુ ટીમમાં છે વિક્રમભાઈ, એમને આ ડોગ મળ્યું અને એને અમારા શેલ્ટર ઉપર લાવવામાં આવ્યું। પ્રાથમિક સારવાર દરમિયાન અમને એના પ્રાઇવેટ પાર્ટમાં કંઈક રબર જેવી વસ્તુ દેખાણી, તો આગળ પોતાની રીતે સારવાર ન કરતા અમે અમારા જે ડૉક્ટર શ્રી છે ડૉક્ટર મેરામણ ભારાઈ એમને જાણ કરી, એ તરત જ આવ્યા અને બધું ચેકઅપ કર્યું અને જે રબર જેવી વસ્તુ દેખાતી હતી એને એના પ્રાઇવેટ પાર્ટમાંથી બહાર કાઢવામાં આવી। કાઢતાં ખબર પડી કે તે નિરોધ છે અને આખું બધું ચેકઅપ કર્યા પછી એવું લાગ્યું કે માદા શ્વાન સાથે કોઈ વિકૃત મગજના વ્યક્તિએ કોઈ આવું કૃત્ય કર્યું છે। એના પછી અમે FIR લખાવવા માટેનો વિચાર કર્યો કે લોકોમાં જાગૃતતા આવે કે આપણે અહીંયા પણ આવા કે આપણે અહીંયા પણ આવી ઘટનાઓ બની રહી છે। અને FIR લખાવવા માટે અંકિતાબેન ગોર જે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે તેમણે અમારો ખૂબ સહયોગ કર્યો। પેટા ઇન્ડિયા તરફથી સુનેના બાસુ એમણે પણ ખૂબ સપોર્ટ કર્યો અને દર્શના એનિમલ વેરફેરમાંથી આકાશભાઈ ચાવડા અને આપણા અહીંયાના લોકલ બધા જે પશુપ્રેમીઓ છે સાકિબભાઈ કૃષ્ણાબેન અને બીજા અન્ય લોકો પણ હતા એમણે પણ ઘણી મદદ કરી અને અમે FIR લખાવી। પણ એ બધું થાય એ દરમિયાન માદા શ્વાનની મૃત્યુ થઈ ગઈ અને આ ફરિયાદ કરવાનો મુખ્ય હેતુ એ છે કે માદા શ્વાનને ન્યાય મળી રહે અને લોકોમાં જાગૃતતા આવે અને આગળ આવા બનાવો બને નહીં। અમારી પાસે ઘણા કેસીસ આવતા હોય છે જેમાં ડોગ્સ ઉપર એસિડ નાખે છે, ફટાકડા બાંધે એ લોકોમાં અને એ રીતનું બધું થતું હોય છે, તો એ બધું આપણે ન કરવું જોઈએ। આપણે જે એક જીવ છીએ એમ એ લોકો પણ એક જીવ છે, એમના પ્રત્યે આપણે દયાભાવ રાખવો જોઈએ। મારી બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ આ પૃથ્વી આપણા બધાની છે તો આપણે પણ શાંતિથી જીવીએ અને એમને પણ જીવવા દઈએ। અને ક્યારે પણ તમને કોઈ ડોગ બીમાર અવસ્થામાં કે ઈજાગ્રસ્ત અવસ્થામાં દેખાય તો પોસિબલ હોય તો અમારા સુધી પહોંચાડવાની પૂરી કોશિશ કરજો, અમે જેટલું બનશે અમારાથી એટલું કરશું એના માટે।